હેલો વિદ્યાર્થી મિત્રો, હું કમલેશ જોશી આપનું સ્વાગત કરું છું અને આજે આપણે ધોરણ 7 પ્રથમ પ્રકરણ વિશે શીખશું. ધોરણ 7 ગણિત પ્રકરણ 1. તો આના વિશે આપણે શીખવાનું પહેલા એની સમજૂતી સમજી લઈએ. સમજૂતી. વિદ્યાર્થી મિત્રો, માત્ર 2 જ મુદ્દા યાદ રાખવાથી તમે આ પ્રકરણના દરેક દાખલા આરામથી કરી શકશો અને સાથે સાથે તમે બીજા દાખલાઓ પણ ગણી શકશો. તો આગળ જોઈએ. તો ચાલો જોઈએ સમજૂતીનો નિયમ 1. પણ એની પહેલા આપણે પૂર્ણાંક સંખ્યાઓ વિશે સમજી લઈએ. પૂર્ણાંક સંખ્યાઓ સામાન્ય રીતે આપણે આ રીતે સમજી શકીએ. પૂર્ણાંક સંખ્યાઓ વિશે તો અહીં છે શૂન્ય પૂર્ણાંક, અહીં છે ધન પૂર્ણાંક અને અહીં છે ઋણ પૂર્ણાંક. આ આપણે સંખ્યા રેખા ઉપર પણ દર્શાવી શકીએ છીએ. સંખ્યા રેખા ઉપર આપણે જોઈએ તો આ રહી સંખ્યા રેખા. અહીં આપણે શૂન્ય પૂર્ણાંક કહીએ છીએ, એટલે કે શૂન્ય. એની આ બાજુ ધન સંખ્યા છે 1, 2, 3, 4, 5, 6. એમ આ એરો અનંત સુધી જાય છે, એમ આ સંખ્યા પણ અનંત સુધી જાય છે. આ બાજુ આપણે જોઈશું તો -1, -2, -3, -4, -5 એમ અનંત સુધી આ સંખ્યા પણ જાય છે. તો આ છે ધન પૂર્ણાંક સંખ્યા. અહીં આપણે જોઈએ છીએ પૂર્ણાંક, એટલો આનો અર્થ થાય પૂર્ણ વત્તા અંક. આ સંખ્યાઓ બધી પૂર્ણ છે, અડધી કે પોણી એવી કંઈ નથી. પૂર્ણ સંખ્યાઓ છે, માટે એને આપણે પૂર્ણાંક સંખ્યા કહીએ છીએ. પૂર્ણાંક સંખ્યામાં સામાન્ય રીતે હવે આપણે સમજાઈ ગયું ધન પૂર્ણાંક, શૂન્ય પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક. આ 3 એના આપણે ભાગ પાડી શકીએ સમજવા માટે. બાકી આ બધી સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યા છે. અહીં માત્ર એક જ સંખ્યા યાદ રાખવાની છે. જમણી બાજુ ધન શૂન્યની જમણી બાજુ ધન પૂર્ણાંક અને ડાબી બાજુ ઋણ પૂર્ણાંક સંખ્યા છે. બસ આ એક વસ્તુ યાદ રાખશો એટલે આપણે સરવાળા બાદબાકીમાં પણ આ નિયમ આપણને યાદ રહી જશે. એનો અર્થ એવો કરી શકીએ આપણે સમજવા માટે એક અર્થ એવો કરી શકીએ કે કોઈ પણ સંખ્યાની વિરોધી સંખ્યા. ધન પૂર્ણાંક એની વિરોધી સંખ્યા ઋણ પૂર્ણાંક. શૂન્યની કોઈ વિરોધી સંખ્યા હોતી નથી. ધન પૂર્ણાંકની વિરોધી સંખ્યા ઋણ પૂર્ણાંક છે. બસ આ એક વસ્તુ યાદ રાખશો એટલે આ ચેપ્ટરમાં આવતા તમામ દાખલાઓ તમે આરામથી કરી શકશો. પણ એક સમજવા માટે, દાખલા તરીકે જ્યારે આપણે સમજીએ કે જ્યારે આપણે આ સમજૂતી આપણે થોડીક અહીં લઈએ કે જ્યારે આપણે ઊંચાઈને આપણે ધન લઈએ તો એની ઊંડાઈ એ શું થશે? ઋણ સંખ્યા થશે. પછી જમા કોઈ પણ બેંકમાં પૈસા જમા કરીએ, જો એને ધન કહીએ તો ઉપાડ કરીએ, એને આપણે
ઋણ કરશું. XY છે ટૂંકમાં કોઈ એક સંખ્યા છે, કોઈ એક વસ્તુ છે કે એની જો તમે ધન કહો તો એની વિરોધી વસ્તુ અથવા ઘટના અથવા સંખ્યા એને તમે ઋણ કહી શકો. દાખલા તરીકે પ્રકાશ, એને તમે પ્લસ કહો તો અંધકાર, એને તમે ઋણ કહેશો. આ આપણા ઉપર જવું, એને તમે પ્લસ કહો તો નીચે આવવું, એને તમે ઋણ કહી શકો. બસ આ એક સમજૂતી છે, એ તમે વ્યવસ્થિત સમજી લેશો એટલે આપણા આ દાખલાની અંદર, આપણા આ સ્વાધ્યાયની અંદર આવતા તમામ દાખલાઓ તમે આરામથી ગણી શકશો. માત્ર આપણે આ એક જ વસ્તુને સમજવાની છે. કોઈ પણ પ્રક્રિયા કે ઘટના છે એની તમે ધન કહો તો એની વિરુદ્ધ ઘટનાને તમે ઋણ કહી શકો. દાખલા તરીકે ઉપર જવું, આપણે હમણાં જ વાત કરી એમ ઉપર જવું એને તમે પ્લસ કહો તો નીચે આવવું એને તમે માઇનસ કહો. જમણી બાજુ જવું એને તમે પ્લસ કહો તો ડાબી બાજુ જવું એને તમે માઇનસ કહેશો. બસ આટલી જ આપણે સમજૂતી સમજવાની છે. હવે આપણે એના સરવાળા અને બાદબાકીના માત્ર ને માત્ર બે જ નિયમ છે. એ નિયમ નથી, એ નિયમ આપણે આજ સુધી ભણી ગયા છે, પણ આપણે એને નિયમ માની લઈએ તો પણ માત્ર ને માત્ર બે જ દાખલાઓની અંદર બે જ નિયમની અંદર તમે આ આખું ચેપ્ટર છે એના દરેક દાખલાઓ તમે આરામથી ગણી શકશો. માત્ર બે જ નિયમ. જોઈએ એ બે નિયમ શું. ચાલો તો જોઈએ નિયમ 1. નિયમ 1 સંખ્યા રેખા માટે છે. સંખ્યા રેખા માટે એ નિયમ છે. શું નિયમ છે એ જોઈએ આપણે. કોઈ પણ સંખ્યામાં ધન સંખ્યા ઉમેરવી હોય તો સંખ્યા રેખા પર જમણી બાજુ જવું. હવે આને આપણે સમજી લઈએ. આ એક ખાલી એમ સામાન્ય યાદ રાખવા માટેનો નિયમ બનાવ્યો છે, એને આપણે સમજી લઈએ. હવે આપણે આ સંખ્યા રેખા છે, આપણે એક સંખ્યા રેખા બનાવીને જોઈએ. સંખ્યા રેખા છે. હાલ હવે જા. હવે આપણે ખબર છે કે અહીં શૂન્ય સંખ્યા છે, આ જમણી બાજુ, આ ડાબી બાજુ. આપણે આટલું સમજી લઈએ. જમણી બાજુ ધન સંખ્યા છે, એ આપણે ખબર છે 1 2 3 4 5 એમ અનંત સુધી છે. -1 -2 -3 -4 -5 આ રીતે. તો આ સંખ્યાઓ આપણે છે. આપણે કોઈ પણ એક સંખ્યા લઈ, માની લઈએ કે લઈએ છીએ 4 -4, એમાં મારે +5 ઉમેરવા છે. -4 મારે +5 ઉમેરવા છે અને સંખ્યા રેખાની મદદથી મારે સમજવું છે. તો અહીં -4 છે, મારે પ્લસ સંખ્યા ઉમેરવી છે, એટલે કે ધન સંખ્યા ઉમેરવી છે. તો હું 5 સ્ટેપ જમણી બાજુ જઈશ. આ જમણી બાજુ છે, આ 4ની આ બાજુની બધી સંખ્યા જમણી બાજુ કહેવાય, આ 4 છે એની આ બાજુની સંખ્યા બધી એની ડાબી બાજુ કહેવાય. અને ઓમ પણ જમણી બાજુ ધન સંખ્યા છે એટલે ધન સંખ્યા ઉમેરવી હોય કોઈ પણ સંખ્યામાં તો જમણી બાજુ જવું. બસ સાવ સીધી. તો આપણે 4 સ્ટેપ જાશું. આ 1 2 3 4 અને 5. આ -4માં આપણે 5 ઉમેર્યા તો જવાબ આવ્યો આપણે 1. સાવ સહેલો નિયમ. હવે આને ઊંધું કરી નાખીએ તો પણ તરત જ સમજાઈ જાય. એટલે કે કોઈ પણ સંખ્યામાંથી ધન સંખ્યા ઉમેરવાની જગ્યાએ બાદ કરવી છે તો કે જમણી બાજુની જગ્યાએ ડાબી બાજુ છે. સાવ સહેલો નિયમ. એટલે કે આ એક જ વસ્તુ યાદ રાખવાની. યાદ રાખવા માટે
આપણે તો સાવ સહેલું છે કે જમણી બાજુ ધન સંખ્યા છે, એટલે કે ધન સંખ્યા ઉમેરવી હોય, શૂન્યની જમણી બાજુ ધન સંખ્યા છે એટલે કે ધન સંખ્યા ઉમેરવી હોય તો જમણી બાજુ જવું, સાવ સહેલું. એનો વિરોધી કરવું, હમણાં આપણે જોયું કોઈ પણ વસ્તુની વિરોધી કરવું, એટલે કે ઉમેરવાનું વિરોધી એટલે કે બાદ કરવું, તો જમણી બાજુનું વિરોધી ડાબી બાજુ. એટલે કે કોઈ પણ સંખ્યામાંથી ધન સંખ્યા બાદ કરવી હોય તો સંખ્યા રેખા પર ડાબી બાજુ જવું. દાખલા તરીકે આપણી પાસે સંખ્યા છે 4 અને એમાંથી મારે બાદ કરવી છે 5, તો અહીં કેટલા આવશે? તો આપણી પાસે આ 4 સંખ્યા છે, મારે બાદ કરવી છે. કઈ સંખ્યા બાદ કરવી છે? ધન સંખ્યા બાદ કરવી છે. ધન સંખ્યા બાદ કરવી હોય તો આપણે 5 સ્ટેપ ડાબી બાજુ જશું, એટલે કેટલા થશે? 1 અહીં છે, અહીંયાથી આ 1 2 3 4 અને 5 અહીં જવાબ આવશે -1. જવાબ આવશે -1. સાવ સહેલો નિયમ. આને નિયમને યાદ રાખવા કરતાં સમજવાથી વધારે સહેલું પડશે. કોઈ પણ સમયે દાખલા પૂછાશે તો માત્ર ને માત્ર એને તમે સમજી લેશો એટલે યાદ રહી જશે. સાવ સહેલું. કોઈ પણ સંખ્યામાં ધન સંખ્યા ઉમેરવી હોય તો સંખ્યા રેખા પર જમણી બાજુ જવું. ધન સંખ્યા શૂન્યની જમણી બાજુ છે એ પણ આપણે યાદ છે, એટલે આ યાદ રાખવું સાવ સહેલું છે. એનું ઊંધું કરીએ તો કે કોઈ પણ સંખ્યામાંથી ધન સંખ્યા બાદ કરવી હોય તો સંખ્યા રેખા પર ડાબી બાજુ જવું, એટલે ડાબી બાજુ જશે. સાવ સહેલું. આશા રાખું કે આ તમને સમજાઈ ગયું છે. તો હવે બીજો આગળનું ચાલો. તો હવે આનાથી ઉલટું જોઈએ તો બીજું જોશું. કોઈ પણ સંખ્યામાં ઋણ સંખ્યા, જો સમજો આપણે ધનની જગ્યાએ ઋણ કહી છે, અહીં ઉમેરવો શબ્દ જ રાખીએ, ઉમેરવી હોય તો સંખ્યા રેખા પર અહીં આપણે ધનનું વિરોધી ઋણ કર્યું છે તો જમણી બાજુ છે એનું વિરોધી આપણે ડાબી બાજુ કરશું. ડાબી બાજુ જવું. કેમ જવું ને કેટલું જવું એ તો આપણે આગળની સમજૂતી કરી છે એ પ્રમાણે જ આવશે. કોઈ પણ સંખ્યામાં ઋણ સંખ્યા ઉમેરવી હોય. હવે ફરી પાછું આપણે એક સંખ્યા રેખા જોઈ લઈએ. ફરી પાછું એક સંખ્યા રેખા જોઈ અને આપણે આ નિયમને સમજી લઈએ છીએ. અહીં છે શૂન્ય પૂર્ણાંક, અહીં છે 1 2 3 4 5 6 એમ અનંત સુધી લખી શકશું. અહીંયા -1 -2 -3 -4 -5 -6 એમ પણ અનંત સુધી લખી શકશું. તો હવે કોઈ પણ સંખ્યા છે, માની લો કે આપણી પાસે સંખ્યા છે -1, એમાં આપણે ઉમેરવી છે બીજી -3 સંખ્યા, તો અહીંયા કેટલા આવશે એ આપણે જોઈએ. તો આપણી પાસે -1 છે, અહીંયા છીએ આપણે અહીંયા છીએ. હવે એમાં ઋણ સંખ્યા છે ઉમેરવી છે તો આપણે સંખ્યા રેખા પર ડાબી બાજુ 3 જશું. 3 ઋણ ઉમેરી છે તો કેટલી થશે? 1 2 અને 3, એટલે જવાબ આવશે -4. સાવ સહેલો. માની લો કે આપણી પાસે બીજી કોઈ સંખ્યા છે -5, ધન સંખ્યા છે 5, એમાં ઉમેરવી છે આપણે -7, તો અહીંયા કેટલા આવશે એ જોઈએ આપણે. તો -5 છે. હવે -5માંથી આપણે બાદ કરવા છે તો એ પ્રમાણે જોશું. 5 છે આપણી પાસે, તો આપણે અહીંયા છીએ. હવે એમાંથી આપણે 7 સ્ટેપ ઋણ સંખ્યા ઉમેરી છે એટલે ડાબી બાજુ જશું. ડાબી બાજુ 1 2 1 2 3 4 5 6 અને 7. અહીંયા 7 છે એ અહીંયા આવે છે એટલે જવાબ આવશે -2. તો આ રીતે તમે દાખલા ગણી શકશો. હવે આનું
આખું ઉલટું કરી નાખીએ તો કે આ ઋણ સંખ્યા છે ઉમેરવાની જગ્યાએ આપણે શું કરી નાખીએ, બાદ કરવાનું કરી નાખીએ। કોઈ પણ સંખ્યામાંથી ઋણ સંખ્યા બાદ, અહીંમાં છે તો અહીંયા માંથી કરશું આપણે। કોઈ પણ સંખ્યામાંથી ઋણ સંખ્યા બાદ કરવી હોય તો સંખ્યા રેખા પર ડાબીની જગ્યાએ શું કરી નાખશું આપણે, જમણી બાજુ જશું। સાવ સહેલો નિયમ, 2 થી 3 વખત પ્રયત્ન કરશું આપણે, આગળ દાખલા કરશું એમાં પણ આપણે પ્રયત્ન કરશું કે સમજાઈ જાય, વધારે રીતે તમને સમજાવી શકીએ, પણ તમે આ નિયમ એક વખત સમજી તમારી નોટમાં લખો અને પછી એ પ્રમાણે કરો। ફરી પાછો આ નિયમ જે લખાયો છે એ તમે, આ નિયમ નંબર 2 છે એ પ્રમાણે એ તમે નોટમાં લખો અને પછી એના સામે એનો બીજો નિયમ જે આપણે ઉમેરવાની જગ્યાએ બાદ કરવાનું લખીએ છીએ, જે ડાબી બાજુની કે જમણી બાજુ, એ તમારી રીતે લખવાનો પ્રયત્ન કરો અને 1-2 દાખલા કરો। આશા છે કે 100% તમને આ પ્રકારના કોઈ પણ દાખલા આવશે તો તમને આવી જશે। સાવ સહેલો નિયમ, છતાં પણ કંઈ પણ તમને ન સમજાય એવું કંઈ હોય તો તમે અમારા કમેન્ટમાં લખજો, અમે એ પ્રમાણે તમારા દાખલાને સોલ્વ કરીને જવાબ આપવાનો પ્રયત્ન કરશું।